नमस्कार मित्रों, आजनो वीडियो खूब ज इम्पोर्टंट छे। तमाम कर्मचारीओ माटे, सरकारी कर्मचारीओ माटे आ वीडियो खूब उपयोगी छे। कारण के जे वीडियो नी अंदर जे माहिती छे ए तमाम रिसर्च कर्या बाद मुकवामां आवेल छे। अने इम्पोर्टंट बाबत जे सेवा पोथी जे सर्विस बुक कहेवाय छे एनाम आपणे लख्युं छे ध सर्विस बुक। एटले आ युनिक वस्तु छे जे आपणी नोकरीनी शरूआतथी अंत अने मृत्यु बाद पण तेनुं महत्व छे। एनी आ प्रकरणनी अंदर आपणे जे मुद्दाओ जोईशुं એમાં સેવાપોથીનું મહત્વ, સામાન્ય ધ્યાનમાં રાખવાની બાબતો, નોંધ કરવાના 5 ભાગ કયા કયા છે, નિમણૂકથી નિવૃત્તિ સુધીની એન્ટ્રીઓ, સેવાપોથી ખોવાઈ જાય તો શું કરવું એ જાણવા માટે વિડીયો અંત સુધી જોઈશું, અને ડુપ્લિકેટ સેવાપોથી કેમ જરૂરી છે આ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપીશું। વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે। વિડીયો માટે લીધેલ આધાર પુરાવા આપણે જોઈ શકીએ છીએ। આ બધા પરિપત્રોને આધારે આપણે આ વિડીયો બનાવેલ છે। महत्व, कर्मचारीना जीवन में नौकरीनी शुरुआतना दिवसथी मृत्यु सुधी अने बादमां पण जरूर पड़तो एवो महत्वनो दस्तावेज एटले सेवापोथी। एटले ज्यारथी आपणे नौकरी शुरू करीए त्यारथी अने बादमां एटले मृत्यु बाद पण जो सेवापोथीनी जरूर पड़शे। शाळामां कर्मचारीनी निमणूक थाय अने 3 मासमां सेवापोथी तैयार करी तालुका शिक्षणाधिकारीनी कचेरीमां मोकली आपवानी होय। तमे जे ते कचेरीमां नौकरी करता होय, सरकारी कर्मचारी होय, तो ते कचेरीमां मोकलवानी होय छे। नेक्स्ट सामान्य बाबतो जोईए तो बदलीना किस्सामां होय तो जो सेवापोथी अन्य तालुकानी होय अने अपूर्ण होय एटले अन्य कचेरीनी होय तो अपूर्ण होय तो परत मोकली तमाम एंट्री कर्या बाद ज रजू करवी जोईए। नवी निमणूक थये सेवापोथीना प्रथम पाना पर करवामां आवती कर्मचारीना नाम, अटक, जन्म तारीख, शैक्षणिक लायकात वगैरेनी तमाम नोंधो छेकछाक वगरनी अने खराई करेली होवी जोईए। नोंध करवाना 5 भाग छे। एक, सेवापोथीनी शरूआतमां कर्मचारीनी संपूर्ण माहिती, डाबा हाथनी आंगळीने अंगूठानी छाप सहित कचेरीना वडाए समयांतरे आपवाना प्रमाणपत्रो, 3 निमणूक तारीखथी निवृत्ति तारीख सुधी तमाम प्रकारनी नोंधो, 4 रजाना हिसाबो, रजाना दिवसोना हिसाब, 5 पगार बिल रेकॉर्ड आधारित कर्मचारीनी नोकरीनी खराईने लगती नोंधो। नेक्स्ट सेवा विषयक बाबतो जोईए तो सेवापोथीना बीजा पाने कर्मचारीना डाबा हाथना अंगूठा ने आंगळीनी छाप होवी जोईए। बीजू, कर्मचारीनी विगतोनी नोंधमां पति पत्नीनो संयुक्त फोटो लगाड़वो, अपरिणित होय तो एकलानो लगावो। नियुक्तिनुं फॉर्म, बीपीएफ, सीपीएफ, पेन्शन, सरकारी वीमा योजना वगैरे बाबते सरकारी कर्मचारी भरेल नाम नियुक्तिनो नमूनो सेवापोथीमां अवश्य राखवो तथा तमाम डॉक्युमेंट्स जे होय ए पण राखवाना छे। अहीं आपणे जोई शकीए छीए आंगळीओनी छाप, टचली आंगळी, तर्जनी, मध्यमा, अनामिका अने अंगूठो एनी छाप सेवापोथीमां लेवानी छे। कर्मचारीनो फोटोग्राफ प्रथम पानू आ रीतनुं होय छे, एमां जे कंई तमारा अधिकारी होय ए फोटानी नीचे सिक्को मारीने सही करी प्रमाणित करे छे अने जन्म तारीख कया आधारे लखी छे ए पण प्रमाणित करे छे अने कर्मचारीनी संपूर्ण माहिती, आ माहिती एकदम एक्युरेट होवी जोईए। आना आधारे जन्म तारीख जे लखेली होय એના આધારે જ તમારી નિવૃત્તિ થશે। સેવાપોથી ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે। નેક્સ્ટ જન્મ તારીખ વિશે આપણે જોઈ લઈએ તો જેમના જન્મના વર્ષની જાણ હોય પણ જન્મ તારીખની જાણ ન હોય તેવા સરકારી કર્મચારીના કિસ્સામાં જન્મ તારીખ 1 જુલાઈ ગણાય છે। જન્મના વર્ષ અને માસ બંનેની જાણ હોય પણ ચોક્કસ તારીખની જાણ ન હોય ત્યારે તે માસની 16મી તારીખે જન્મ તારીખ ગણવામાં આવે છે। જન્મ તારીખની નોંધમાં ફેરફાર કઈ રીતે થાય તો અજમાયશી સમયગાળો કે 5 વર્ષની નોકરી બંનેમાંથી જે ઓછું હોય તેના પછી કોઈ પણ સંજોગોમાં જન્મ તારીખમાં ફેરફાર થઈ શકતો નથી। માત્ર કારકુનની દેખીતી ભૂલ સિવાય આ ફેરફાર શક્ય નથી। સેવાપોથીમાં રજા હિસાબ, સેવાપોથીના હિસાબમાં નોંધવાપાત્ર રજાઓ જોઈએ તો અર્ધપગારી રજા, એચપીએલ, પ્રાપ્ત રજા, રૂપાંતરિત રજા આ બધા વિશે પણ આપણા વિડીયોઝ છે, આઈ બટનમાં તમે જોઈ શકો છો। સેવાપોથીમાં રજા હિસાબમાં ન લેવાતી રજા પણ માત્ર નોંધ થતી હોય તેવી અસાધારણ રજા, કપાત પગારી રજા, પ્રસૂતિ રજા આ બધી રજાઓ ભોગવાય છે પણ એની નોંધ ખાલી થાય છે, એને હિસાબમાં ઉધારવાની નથી। સેવાપોથીમાં નોંધ પાડવાની નથી તેવી રજાઓ જોઈએ તો પરચુરણ એટલે સીએલ, વળતર રજા અને મરજિયાત રજા। નોંધ કરવાના સામાન્ય નિયમો જોઈએ તો સામાન્ય રીતે સેવાપોથીમાં ડાબા પાને ઇજાફા, પગાર ધોરણ, પે વેરિફિકેશન જેવી નાણાકીય બાબતોની નોંધો કરવામાં આવે છે તથા જમણા પાને નિમણૂક, રજા, વિકલ્પો, તાલીમ, રાજીનામું, શાળા ફેરબદલી વગેરે સેવા વિષયક નોંધો લખાતી હોય છે। મેડિકલ સર્ટિફિકેટ આપણે જોઈ શકીએ છીએ, આ રીતે કર્મચારી પોતાનું મેડિકલ સર્ટિફિકેટ અહીં આગળ લગાવે છે સેવાપોથીમાં। નિમણૂકની નોંધ આપણે જોઈએ
तो जिला शिक्षण समिति के तमारी जे कचेरी होय ना हुकम नंबर तारीख अन्वये आ रीते तमे वांची शको छो। आपणे बधी नोंधो एक एक बताविए छे अहीं आगळ। आ मेडिकल फिटनेस नी नोंध छे, एमां जे सिविल सर्जनना जे अधिकारी होय छे तेमनुं ज मान्य गणाय छे। आ छठ्ठा पगार पंच वखते इजाफानी नोंध थती हती ते एक नोंधनो नमूनो छे। सातमा पगार पंच वखते इजाफानी नोंध आमां आपणे जोई शकीए छे, एमां इन्क्रीमेंट कई रीते नोंधाय छे। हिंदी मुक्ति नी नोंध आपणे जोई शकीए छीए। सीसीसी पास कर्या अंगेनी नोंध आपणे जोई शकीए छीए। सीसीसी परीक्षा विशे पण आपणो वीडियो छे, ए आई बटन में तमे जोई शकशो। रजा प्रवास एलटीसी नी नोंध आपणे जोई शकीए छीए। पगार सुधारणानी नोंध एटले के जे आरओपी रिविजन ऑफ पे आवे त्यारे नवो पगार सातमो पगार पंच जे पगार पंच आवे ते वखते आ नोंध थती होय छे। अन्य नोंधो जोईए तो जूथ वीमा कपातनी नोंध, जीपीएफ सीपीएफ नंबर फाळवेनी नोंध, होद्दा फेरफार वखतेनी नोंध, प्रमोशन वगैरेनी, रजानुं रोकड़मां रूपांतरनी नोंध, उच्चतर पगार धोरण मंजूर थयानी नोंध, जीपीएफ उपाड़नी नोंध, राजीनामा नवा निमणूकनी नोंध, विविध रजानी नोंधो, पेन्शन पात्र नौकरी जोड़ी अपायानी नोंध, निवृत्तिनी तारीखनी नोंध, आटली अलग अलग नोंधो थाय छे। खास हवे आपणे प्रश्न जोईए, सेवापोथी गुम थई जाय तो शुं करवुं? सेवापोथी गुम थई જવાના કે ચોરાઈ જવાના કે નાશ પામવાના કિસ્સામાં નાણા વિભાગનો 17/12/2012 નો જે પરિપત્ર છે એના ચેકલિસ્ટ સાથે દરખાસ્ત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા વહીવટ વિભાગને અને વહીવટ વિભાગ દ્વારા નાણા વિભાગને મોકલવામાં આવે છે। એટલે આપણે જોઈ શકીએ છીએ કેટલા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ આમાં સંકળાવવું પડે છે। એટલે આપણે જેમ બને એમ આપણી સેવાપોથી ખોવાય કે ગુમ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ। આવા કિસ્સા બનતા હોય તેથી ડુપ્લિકેટ સેવાપોથી બનાવવી જરૂરી છે। આપણે જોઈએ કયું ચેકલિસ્ટ એમાં જોડવાનું છે એ આપણે જોઈ લઈએ કે ચેકલિસ્ટની પ્રોસેસ શું છે। મિત્રો, આ નાણાં વિભાગના પરિપત્ર ક્રમાંક SDJ 10200219064 તારીખ 17/12/2000 બિડાણ છે। એની અંદર સેવાપોથી ગુમ થઈ ગઈ હોય, ચોરાઈ ગઈ હોય, નાશ થઈ ગઈ હોય તો એની સાથે આપણે કેવું ચેકલિસ્ટ જોડવાનું છે, કર્મચારીનું નામ અને હોદ્દો, શાળાનું નામ અને સરનામું એમાં એક નંબર છે, સર્વિસ બુકની જાળવણીનું કામ કયા વર્ગના અધિકારી સંભાળે છે, સર્વિસ બુક કઈ રીતે અને કયા સંજોગોમાં ગુમ થયેલ છે, ગુમ થયેલ સર્વિસ બુક માટે જવાબદાર અધિકારી કર્મચારી સામે થયેલ કાર્યવાહીની વિગત અહેવાલ રૂપે જોઈશે, ડુપ્લિકેટ સર્વિસ બુકને પ્રમાણિત કરનાર અધિકારી કયા વર્ગના છે, સામાન્ય રીતે વર્ગ એકની કક્ષાના અધિકારીએ જ પ્રમાણિત કરવી, ડુપ્લિકેટ સર્વિસ બુકમાં દરેક એન્ટ્રીને પ્રમાણિત કરનાર અધિકારીનું નામ, હોદ્દો અને તારીખ લખેલ છે કે કેમ, પાંચમું, સર્વિસ બુક ગુમ થયા બાદ ડુપ્લિકેટ સર્વિસ બુકમાં લખેલ જન્મ તારીખ, વતનનું સ્થળ, તબીબી તપાસ, રજાનો હિસાબ અને એલટીસી હોમટાઉન વગેરેનો વિગતોનો આધાર રજૂ કરવા પડશે। જે કર્મચારી અધિકારીની ડુપ્લિકેટ સેવાપોથી બનાવવાની છે તેઓ તેમની સમગ્ર સરકારી સેવા દરમિયાન કોઈ પણ તબક્કે ફરજ મોકૂફી હેઠળ મુકાયેલ છે કે કેમ, એટલે સસ્પેન્ડ કરેલા છે કેમ, જો હા તો કેટલા સમયગાળા માટે, સમયગાળાને વિનિયમિત કરવાય છે કેમ, જો હા તો કઈ કઈ શરતોએ વિનિયમિત કરેલ છે એનો વિગતોનો આધાર જોઈશે। સાત નંબર, સમગ્ર સેવાકાળ દરમિયાન નોકરીમાં કોઈ તૂટ છે કે કેમ। આઠમું છે, અધિકારી કર્મચારીનો પગાર, ઉચ્ચતર પગાર ધોરણની નોંધ, લાયકીયાળ સજા કરવામાં આવેલ હોય તો તે સંદર્ભમાં ઇજાફા અટકાવવાની માહિતી, આ બધી માહિતી પણ જોઈશે। ઘણી વખત ઇજાફા અટકાવવામાં આવતા હોય છે કે કોઈક સજા કરવામાં, એની પણ નોંધો હોય છે। નવમું, સર્વિસ બુક ગુમ થયા બાદ ડુપ્લિકેટ સર્વિસ બુકને માન્યતા આપવાની છે કે રેકોર્ડના આધારે તૈયાર કરેલ સર્વિસ બુક માન્ય આપવાની છે એ બધું આમાં લખી અને શાળાના રાઉન્ડશીલ આચાર્યના સહી સિક્કા એ બધું આગળ ફોરવર્ડ કરવાનું રહેશે। એ તમારી કચેરીમાંથી તમને જે માહિતી મળે તે મુજબ કાર્યવાહી થશે। સાચવવાના હુકમો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બાબત છે કે સેવાપોથીમાં જેટલી નોંધો થાય તેના હુકમોની એક એક નકલ, એટલે કે તમે જો એલટીસીમાં ગયો તો એલટીસીનો હુકમ, કે પછી પૂરા પગાર હોય તો એનો હુકમ, જે જે નોંધો થાય એ બધા જ હુકમો આપણે પોતાની પાસે રાખવા જોઈએ, પોતાની પાસે ફાઇલે રાખવા જોઈએ, જેથી ભવિષ્યમાં સેવાપોથી ગુમ થવાના કે આગ લાગવાના કે નાશ પામવાના બનાવો વખતે આ બધા હુકમો ખૂબ ઉપયોગી બની રહે છે। કર્મચારીની નિમણૂક અંગેની નોંધ સર્વિસ બુકમાં શરૂઆતમાં તથા નિવૃત્તિ અંગેની નોંધ તથા વય મર્યાદા કે સ્વૈચ્છિક નિવૃત્તિની નોંધ સર્વિસ બુકમાં ઇજાફા નોંધના અંતે કરેલી હોવી જોઈએ। એટલે જ્યારથી આપણે નોકરી શરૂ થઈ અને નિવૃત્તિ થઈ ત્યાં સુધીની તમામ નોંધો આમાં આવી જાય છે। જો વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ માય ચેનલ શ્રેયસ ડાબર, યુટ્યુબની અંદર જઈ અને શ્રેયસ ડાબર ટાઈપ કરો અને સબસ્ક્રાઇબ કરો અને મેક્સિમમ શેર કરો,
એવી નમ્ર વિનંતી છે. અહીં આજનો વિડીયો પૂર્ણ કરીએ છીએ.